આપવાનો છે કે અમેરિકામાં જઈને મારું ગુજરાતી તો દિન પ્રતિદિન નબળું થતું જાય છે, પણ એનો અર્થ એ નથી કે અંગ્રેજી સબળ અને સબળ બોલી શકું છું. ઘર કોઈ સાંજે શહેરથી થાકેલ મન, કોઈ સાંજે શહેરથી થાકેલ મન મને ગામને સીમાડે લાવી એકલો રેડો મૂકી દે છે. કોઈ સાંજે શહેરથી થાકેલ મન મને ગામને સીમાડે લાવી એકલો રેડો મૂકી દે છે. લીમડે ભૂક્કો ગડગડાવતો ચબૂતરો, લીમડે ભૂક્કો ગડગડાવતો ચબૂતરો હરી કાઢતો રામ રામ કરતો ભેટી પડી છે. સંગે ગુપચુપ ચાલતા અંધારાની આગળ, સંગે ગુપચુપ ચાલતા અંધારાની આગળ પાનસ ધરીને દોડતી સહી મને ઢેલીએ મૂકી અળાયા કૂતરાને તગડતી પાછી ગામમાં વળે છે. અળાયા કૂતરાને તગડતી ગામમાં પાછી વળે છે. મને ખડકીએ વાળીને સાકર ઝુલાવતી ગમાણ દૂધની શેડથી બહોળું છલકાવી લે છે. ઉમરે ગુપચુપ કરતી અરક પદુડી બારસા ઝોલા ખાતા દીવાને ફોસલાવતી હળવેકથી તેની વાટને તેજ કરે છે. રાંધણીમાં વાળું પાણી કરવા બેસેલ ઘર અરક ગયેલું બહાર દોડી આવી મને વળગી પડે છે. અને આજનું છેલ્લું કાવ્ય છે ધૂળ ભરકે છે. ભરકે છે શબ્દ તો તમને બધાને ખબર હશે.